네, 마무리 쇼. 자, 세라드니 아르티 타티티 하하 ભજન વાળો માહોલ મોજ હે મોજ. હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો? શું નાય? ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ. સૌર સૌર માં ભાઈ ખઈ રહ્યા ભાખરી. ઓકે. અને કાલે રાત્રે 12 વાગે આહા ખૂબ જ સારા એવા સમાચાર આવ્યા વોટ્સઅપ વાળો કે લે બેટા તારું વોટ્સઅપ મેં ચાલુ કરી નાખ્યું. કોઈ ખાસ બધું મથ્યું, મતલબ એની પાછી પ્રોસેસ કરવાની હોય, ફરીથી ઓટીપી નાખવાનું હોય, ડિટેલ્સ નાખવાની. અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું હતું ખબર છે? કે મારા ડેટા, કયા કસ્ટમર સાથે મેં શું વાત કરી હતી, એ બધા ડેટા ફરીથી આવી ગયા. એટલે જીવનમાં ઘણી શાંતિ થઈ છે. બરાબર. એ આ વસ્તુ આપણે શીખવા મળે છે. ધંધા માટે કોઈ વસ્તુ ઉપયોગ કરતા હોય, ગ્રુપ ગ્રુપ બનાવતા હોય, તો એક એક્સ્ટ્રા નંબર લઈ લેવાનો. ગવર્મેન્ટે કીધું છે કે તમને 9 સિમ કાર્ડ કંઈક મળે છે તમારા નામ ઉપર. એટલે આપણે હજુ બીજા 2 સિમ કાર્ડ લઈ લઈશું, એટલે આપણે કાંઈ તકલીફ નહીં આવે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. જો આ નંબર બંધ થઈ ગયો હોય તો મારે કેટલું નુકસાન આવત. હા, કારણ કે કસ્ટમર જે નંબર પર કોલ કરે એ જ નંબર ઉપર વોટ્સઅપ પણ કરતા હોય છે. અને સવાર સવારમાં સરસ મજાનો વોટ્સઅપ વર્ષ્યો હતો. કેવો? રીમઝીમ રીમઝીમ વાળો. કે વધારે હતો માપનો રીમઝીમ રીમઝીમ વાળો, મતલબ રોડ ને બધું ભીનું કરીને જાય એ ટાઈપનો વરસાદ હતો. ખૂબ સારો એવો માહોલ હતો. બરાબર. હવે હેતની ચાલુ થઈ છે એક્ઝામ. માઉન્ટ આબુ જવાનો હતો કે પ્રોગ્રામ. હા, ખરેખર હાલ અમદાવાદમાં તરીકે ટાઈમ નહીં, કારણ કે એટલું બધું કામ પડ્યું છે પેન્ડિંગમાં, કાંઈ નીકળાતું પણ નથી. કારણ તમે જુઓ છો મારા કોલ પર કોલ. કાલે એક સાથે એક તો બોમ્બેના વેપારીઓ આવે તો બરાબર, એક એ રહ્યા, પછી એક લેબર ટેગ વાળા ભાઈ આવે ને એક કસ્ટમર, એક સાથે તરંગ નહીં ભાવું. એ તો આવી નાની ઓફિસમાં એક સ્ટૂલ લઈને બેસવું પડે. તેમ તે કરીને દોડીએ છે, નાની છે પણ કામ મોટા કરવાના છે. આવી રુચિતા કમ્પ્લીટ. કેવું? ભીંડી ફ્રાય, ભીંડી ભીંડી રેડી થઈ ગઈ છે. બરાબર. હવે ભીંડી લઈને જવાનું છે. ભીંડો વાળી ભાવ છે હેત ને મમ્મી, હેત મને મને વાળી ભાગો નહીં પાતો, ખાઈ લેવો પડે. 30 રૂપિયા 500 ગ્રામ, 40 રૂપિયા 500 ગ્રામ. કોટી છે ને ફુલાર બે વસ્તુ લાઈશ ને અત્યારે. અહીં પાલક આ તે વસ્તુ લાઈશ ને તો ઓકે ના પાડી. બગડી જાય બગડી જાય કઈ ખામ બને ને મેંદે બના. હા હા. કેટલું મોંઘું, કેટલું મોંઘું. હા, બરા હાથ દુખવા લાગ્યો. અને અત્યારે હેત રેડી થઈ ગયો છે. એની સ્કૂલ છે 11 વાગેની, પણ અત્યારે રેડી થઈ ગયો છે. ટ્યુશન મૂકે પણ. હા હા, ટ્યુશન મૂકે. મસ્ત આઈડિયા. 10 વાગે 10 વાગે આવી જશે. હા, મસ્ત આઈડિયા. તો આ રોગે ટ્યુશન હતું પણ ટ્યુશન મૂકવા ના પાડી કે ભાઈ મને સાંજે જ રાખવાનું. અવાર અવાર કોઈ ગયું એટલે અત્યારે ટ્યુશન થયું છે. મિસ એટલે સ્કૂલ તો મિસ તો નહીં કરવાની. બરાબર ને હેત? અને હેત ને વળી 20 તારીખે જન્મદિવસ છે ને તારો. કઈ તારીખે છે? 20 તારીખે. હા, 20 તારીખે જન્મદિવસ છે. એટલે હેત ને મારે અપાવવાની હતી સાયકલ. બરાબર. પણ હેત કે પાપા એક કામ કરો, સાયકલ તો બર્થડે ના દિવસે અપાવજો, પણ મને જે છે ને કેરમ અપાવજો. બરાબર. પહેલા મને કેરમ અપાવી તો બર્થડે દિવસે તમે સાયકલ આપજો. હવા હવા સર, કેરમ અપાવવાનું કઈ તકલીફ નથી, પણ કેરમમાં છે ને અમારી માસાળી છે ને એ કેરમના ઉપર બેસી જાય અને પછી ધમ પછાડા કરે, અને કેરમના જે ચીકડીઓ કરીને આમ આમ કરી મારે. હા, મને કે બાના ઘરે મૂકી આવીએ, મતલબ રુચિતા મમ્મીના ઘરે. હા, ઘરે હું તમારે. હા, બાના ઘેર જઈ રમીશ. હા, એટલે એના પાછળ દોડ દોડ જ કર્યા કરો, કશો વાંધો નહીં. જુઓ કેટલા દાડા હવે કેરમ રહ્યા આપણે ઘેર. જય શ્રી કૃષ્ણ. સૌને મારા સૌના રસોડામાં આપનું સ્વાગત છે. આજે ભીંડા બટાકા બનાવીશું. ભીંડાને પહેલાં તળી દીધા, બટાકા બે પરી તેલ નાખી અને સરસ ક્રિસ્પી શેકી લીધા છે અને સાઈડ પર કરી લીધા. એક કઢૈયામાં આપણે આયરનનો તવો આજે ઉપયોગ કર્યો છે. કઢૈ એના અંદર આપણે મેથી, લસણ અને લીલા મરચાં સરસ આપણે શેકી લઈએ. મેથી કાચી જશે તો કડવી લાગશે, અને મેથીનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. ભીંડા સરસ ઝીણા ઝીણા સુધારી દીધા. 2 દિવસના ભીંડા હોય તો ઠંડા પાણીમાં પલાળશે તો સરસ તાજા લાયા હોય એ રીતે ક્રિસ્પી થઈ જશે. ભીંડા નાખી દઉં. સાથે સાથે આપણે મસાલા પણ કરીએ. બટાકામાં મેં થોડુંક મીઠું નાખ્યું હતું એટલે ભીંડામાં થોડું માપનું નાખ્યું હતું. હળદર,
થોડી હિંગ, ધાણા જીરું, લાલ મરચું અને ગરમ મસાલો. સરસ થોડાક ધાણા આપણે તૈયાર કરીએ, સરસ બધું મિક્સ કરી લઈએ. ભીંડામાં તેલ ખૂબ જતું હોય છે એટલે જરૂર પડે એ પ્રમાણે આપણે નાખીશું, ને થોડી ચિકાસ જતી રહે એમ એટલા માટે થોડી વાર ખુલ્લું રાખીને જ આપણે એને ચલાવીશું. મસાલો સરસ ભરી ગયો છે, 5 મિનિટ એને ખુલ્લું રાખી અને ચડીશું. આપણે જે પહેલાં બટાકા તળીને મૂક્યા હતા આ ભીંડા આપણે સરસ ચડી ગયા છે. બટાકા જે આપણે તળીને મૂક્યા હતા નાખી દઈએ. હજી પણ થોડુંક તેલ ઓછું લાગી રહ્યું છે. સરસ બધું આપણે મિક્સ કરી દઈએ. બસ હવે થોડીક વાર એને 5 મિનિટ આપણે થવા દઈએ. કોમેન્ટમાં ચોક્કસ કે તમારા ભીંડા બટાકાની સબ્જી કેવી લાગી. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે આજે બનાવીશું દાળ બાટીની દાળ. દાળ વઘારીશું. આજે ઘી નથી તો આપણે ડાયરેક્ટ જ એક વઘારમાં ટામેટું નાખીશું અને બીજા વઘારમાં ડુંગળી અને લસણથી વઘાર કરીશું. આગળની પ્રોસેસ તમને બતાવું. આ મેં મિક્સ દાળ લીધી 5 જાતની, આજે તમને બતાવી નહીં શકી, પણ આમાં મગની, અડદની દાળ, મસૂરની દાળ અને ચણાની દાળ, આટલી મિક્સ દાળ કરી છે. આ એક નાની ડુંગળી અને લસણની કટકી કરી દીધી. પહેલાં ટામેટું છે, ટામેટાથી પહેલાં વઘાર કરીશું. અને આપણી આજે બાટી તૈયાર થઈ ગઈ છે. 2 પડી તેલ નાખી દીધું છે. 2 પડી તેલ નાખી દીધું છે. આમાં રહી કે જીરુંનો કોઈ વઘાર નથી આવતો, ડાયરેક્ટ જ તેલ થઈ જાય. સહેજ હિંગ, સહેજ હળદર નાખીને સીધા ટામેટા નાખી દેવાના. પહેલાં 2-6 વઘાર કરીશું અને પછી ઉપરથી ડુંગળી અને લસણનો વઘાર કરીશું. દાળમાં મીઠું નાખેલું એટલે પાણી, દાળ પૂરતું, ટામેટા પૂરતું થોડું મીઠું નાખીશું. અને બાટીમાં અજમું એવું નથી નાખતા, તો ઘણા લોકો અજમું એવું નાખતા હોય છે એટલે બાટી આપણને ભારે પડે નહીં. બસ ટામેટા પાકી ગયા, હવે દાળ નાખી દીધું. દાળમાં મેં ખાલી મીઠું અને અડદ નાખેલું, કોઈ જાતનો ગરમ મસાલો કંઈ નાખેલો નથી. તમારે નાખવું હોય તો એક ડુંગળી, એક આદુનો કટકો, તમાર પત્ર અને લાલ મરચાં નાખી શકો છો. દાળ બહુ ઠીક ફોર્મમાં છે, ઉકળી ઉકળીને જાડી થઈ જતી એટલે પહેલાં મેં જાડી જ રાખી. મસાલો એક રસ થાય પછી થોડું આપણે પાણી નાખીશું અને પછી કોથમીર નાખીશું. આમાં અડદની દાળ વધારે પ્રતિ નાખશો તો ટેસ્ટ સારો આવશે. કોથમીર નાખી દઈશું. લસણ ચટણીમાં બધું મસાલો કરેલો એટલે દાળ થોડી સાદી જ બનાવવાની. આપણે દાળમાં 1 ગ્લાસ પાણી નાખીશું અને થોડો લીંબુનો રસ નાખી દઈશું.
બસ એકદમ દાળ ઉકળી જાય પછી આપણે ઉપરથી લસણ અને ડુંગળીનો વઘાર કરીશું. ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી દઈશું. આ એક પડી તેલ લઈ લીધું છે. લસણની ચટણી મેં મિક્સરમાં ડાયરેક્ટ ગ્રાઇન્ડ કરી દીધી. આમાં એક ડુંગળી, એક ટામેટું, લાલ મરચું અને 10 કળી લસણ, મીઠું અને લાલ મરચું નાખી દીધું છે. આ વખતે એકલા લસણની નથી કરી, ડુંગળી ટામેટા નાખેલા, એનો ટેસ્ટ સારો આવશે. એક પડી તેલ નાખી દીધું છે. એમાં હું લસણની ચટણી નાખી દીધું. ગેસ ધીમો રાખજો, બળી જશે તો સ્વાદ આખો અલગ થઈ જશે. ધીમા ગેસ એને પાકી જવાનું. કોથમીર નાખી દઉં. બસ આ ધીમા ગેસે પાકી જાય. બસ સહેજે દાજી ના જવી જોઈએ, હલાવતા રહેવાની. સ્ટીલનું વાસણ હોય તો દાજી જલ્દી જાય છે. પાકી જશે એટલે તેલ આપોઆપ છૂટું પડી જાય. પછી જે ચટણીનું તેલ હતું એમાં થોડું પાણી નાખીને અંદર નાખી દેવાનું. બસ હવે આ પાણી થોડું વધુ તેલ નાખી દઈશું. લસણની ચટણી તૈયાર થઈ ગઈ. હવે આપણે દાળમાં ઉપરથી તડકો કરી દઈશું. એક પડી તેલ નાખી દીધું છે. તેલ આપણું આવી ગયું. હવે જીરું નાખીશું. ડુંગળી અને લસણ કટકી કરી નાખી દઈશું. બસ આ પાકી જાય એટલે આમાં સહેજ મરચું નાખી ડાયરેક્ટ વઘાર. એમાં સહેજ લસણની ચટણી નાખી સુધો પ્રોપર ટેસ્ટ પણ બની શકશે. બસ લસણ થોડું કાચું ના રહે ત્યાં સુધી પાકવા દઈશું. આ લોકો આમાં દાળમાં ધૂંગાર પણ આપતા હોય છે, પણ અમારા ઘરમાં કોઈ નથી ખાતા એટલે અમે ધૂંગાર નથી આપતા. મેં આજે અત્યારે સાદું મરચું નાખ્યું. તમે લાલ મરચું નાખીને, કાશ્મીરી લાલ મરચું નાખીને કરી શકો છો. દાળ બાટીની ડબલ ફ્રાય વાળી દાળ તૈયાર. કમેન્ટમાં ચોક્કસથી કહેજો મારી દાળ તમને કેવી લાગી. આવજો જસનું. જો ભાઈ, મહેમાનોમાં આવતા આવતા વરસાદ સરસ બધાનું મારું સ્વાગત કરી છે. હા બેટા, મસ્ત વરસાદ વરસ્યો હે.
ચલો ભાઈ 9:30 વાગ્યા છે, લગભગ હું 6:15 વાગ્યાથી અમદાવાદ સમજી ગયો, 10 વાગ્યા પહોંચ્યો. એટલે સમજો કેટલો ટ્રાફિક હશે, કેટલો હેરાન થશે, અને આ રોડ શોધવો પડે એવા તો ખાડા મોટા મોટા ભ્રષ્ટાચાર વાળા ખાડા. અને બધા જમી દીધું હશે એ કન્ફર્મ છે. હા જડ જો આ કાલવારે ડ્રેગન ફ્રૂટ લાવ્યો હતો હજુ એક પડી રાખ્યું છે તો ખાઓ કે ને ખાઓ તો સવારે. હા હા, દાળ વાટે ગરમા ગરમ દાળ વાટે જો આ જો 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 હા હા, ચલો પેલા મસ્ત ફ્રેશ થઈને આવ દાળ વાટે ખાઈએ, મસ્ત રસમ ચોળા ફરી બધા ખાધી. હા હા હા, મોજે મોજ કરી લીધી. એક બાજુ વરસાદ વરસતો અને બધું ચોળા પડી. હા હા, ટીકે ટીકે. જો હવે આ ભાવ છે કપડાની ખરીદી કરીને આવ્યો છે આજે, જે જગ્યાએ આપણે માલ આપીએ છીએ. હવે જે ભાવ છે, એક જે શર્ટ કાઢેલો હોય ને, જો આ રી આ સેમ ટુ સેમ કપડું આપણે ચાઇનાથી લખાયું છે. આ ચાઇના કપડું છે, આપણે સેમ ટુ સેમ ચાઇના કપડું લખાયું છે. આ ઇમ્પોર્ટેડ કપડું કહેવાય. સેમ ટુ સેમ પેટર્ન પણ આવી જ આવશે, પણ એનાથી થોડીક ડિફરન્ટ આવશે. અને ભાવ છે જે દુકાન પર છે, તે મારા શોટો બી જોયા હતા પૂરેપૂરા ખર્ચા કરવાનો, કોઈ ખર્ચો બાકી રાખવાનો જ નહીં. બેટા મારું જે ટિફિન નું જે થેલી છે ને, તેમાં ભૂંગળાની થેલી છે એ લેતી આવું ને. ટિફિન છે ને, ટિફિન ની થેલી, એમાં ભૂંગળાની એક થેલી પડી, ભૂંગળા લાવ્યો છું ને હું, હે ને, એ લેતી આવું ને. જજે જા, જોવા જાય કે નહીં જતી, જે મૂક્યું. હા, એમાં એક થેલી હશે, એટલે આ ભૂંગળા એ મૂકી દે ત્યાં ને ત્યાં, મૂક ત્યાં જ મૂકીને આવો. એમાં ખાલી ભૂંગળાની થેલી છે, લાવ. હા હા, ખોલે ને, એની અંદર ભૂંગળાની થેલી છે. ખોલ. હા, ગુડ ગર્લ. ખાવું તારે, ખાવું છે? નહીં ખાવું તારે. હા ટમાટર બડે મજેદાર, હા ટમાટર બડે મજેદાર. સારું પીતા, આપણા ટાઈમમાં આવી ટીચરો નથી કે નાચી નાચીને બધું શીખવાડે. પવન, ફૂલ પવન ની સાથે વરસાદ, તું જુઓ તો હતા કે આજે 4-5 ઇંચ તો વરસાદ પડશે, પણ 5 મિનિટમાં તો જે ઉઘાડ કાઢ્યો અને જે તડકો નીકળ્યો, લેડી સુધી કે આપણે કપડા ઉકાવું. મેં વરસાદ પડ્યો, મેં રેપિડો મેં બાઇક બુક કરી હતી, બરાબર, તો ભાઈ મારે કેન્સલ કરવી પડી. ભાઈ તડકો આવ્યો સરસ મજાનો, બધું લેટ તડકો આવ્યો છે, હવે વરસાદ કોઈ દેખાતો નથી. રેપિડો પાછી બુક કરી, તો રેપિડો ઓર્ડર, પાછો વરસાદ ચાલુ. 2 વખત રેપિડો મારે બાઇક કેન્સલ કરવી પડી. મારા અમદાવાદમાં કંઈક નાની મોટી કંઈક જગ્યાએ જવાનું હોય ને, તો હું બાઇક મંગાવી દઉં, બાઇક પર પાછળ બેસી જવાનું, ડ્રાઈવર આપણને ઉતાર દે, પૈસા આપી દે, વાર તો પૂરી. આ રેપિડો યુઝ કરવાનો હંમેશા. ભાવેશ, અમદાવાદમાં કોઈ જગ્યાએ જરૂર પડે ને, રેપિડો બુક કરાય ને, બેસ્ટ. રિક્ષા કરતાં તમને એટલું સારું પડે, થોડુંક મોંઘું પડે પણ પહોંચી જાઓ તમે. હા, આજે 2 કોમેન્ટ આવી છે કે વિશાલભાઈ તમારી કોમેન્ટ વાંચો ત્યારે હેતને વચમાં ના બોલાવશો, સાચી વાત છે, હેતને વચ્ચે ના બોલવા તો બંધ કરાવો. ઓકે, કે તમે 100% આપણે ટ્રાય કરીશું. હાલ મેં હેતના પ્રમાણે મોકલી દીધો છે, હવે જો આમાં છે ને મરો મારો જ થાય છે. જો હેત બોલતો હોય ને પછી હું ના પાડી દઉં ને, એટલે પછી પાછા બીજા કોમેન્ટ કરે કે તમે હેતને સાચવતા નથી, ધનવીને સાચવો, બરાબર. હવે જો ધન હેતને વધારે સાચવા બેસતો, એટલે પાછી કોમેન્ટ આવે કે બધાને છોકરો વાલો, છોકરી કોઈને વાલી હોતી નહીં, હારો માણસ જાય તો જાય ક્યાં. એટલે આપણે એકબીજાને બધાને થોડો થોડો ચાન્સ આપીએ જ છીએ. હવે એ બોલતો હતો, મારે એને એવું ના કે ના તું ના બોલીશ, અને સાચી વાત બોલતો હતો, એટલે મારે એની વાત સાંભળવી જોઈએ. ના સાંભળ્યું તો એ આ બાજુ લાફો પડે, આ બાજુ લાફો પડે. કારણ કે સવારનો ગયેલો એટલે રાત્રે આવેલા છોકરાઓ કેટલી બધી વાતો અંદર
નાખીને બેઠા હોય કે આ પપ્પા આવશે આ વાત કરીશ આ વાત પછી જયારે જયારે યાદ આવી જાય ત્યારે કરે છે. કાજુ બદામ ઇલાયચીમાં ભૂકો નાખો એકદમ પાવડર જેવો, પછી દૂધમાં થોડું પાણી નાખીને ખાંડ નાખી ગરમ કરું, પછી લોટમાં નાખીને બાંધું, ઘીમાં તળવા ખૂબ સરસ લાગે છે. મુંબઈમાં વરસાદ ખૂબ જ છે, બંધ નથી થયો. અથવા 100% તમે જે કીધું રુચિના કહીશ, એ તમારી કોમેન્ટ વાંચી પણ લીધી હશે. નેક્સ્ટ ટાઈમ એવું કંઈક ચેન્જીસ લાવશે. આવું શીખવાડતા રહેવાનું, એ શીખવાડો તો વળી ધીરે ધીરે કંઈક મને થોડીક મજા આવે, મને પણ કંઈક સ્વાદિષ્ટ ખાવાનું મળે. એ કાજુ બન્યા બન્યા હજુ મને ચાખવા નહીં મળે. વિશાલભાઈ જુલાઈમાં 3/11 હતી. અચ્છા, મેં કહ્યું 3/11 હતી ખરા. ભાઈ ગરમ પાણીને સોલર નાખો, બહુ જ સારું પડે છે, નમક દ્વારા બહુ જ મસ્ત મળે છે. ઓકે સ્વાતિબેન, જો તમારી વાત સાચી છે, પણ એકચ્યુઅલીમાં કેવું છે, એ સોલરનું જે તમે જે કહો છો ને ઉપર નાખવાનું પાણી માટેનું, બરાબર, એ કોના માટેનું છે કે જેનું નવું કન્સ્ટ્રક્શન કરવાનું અને પહેલેથી પ્લાનિંગ જ હોય, બરાબર, કે ભાઈ આપણે પાણીનું ઉપરનું નાખવાનું છે સોલરનું, તો એ લોકો માટે સારું છે. પણ એકચ્યુઅલીમાં અમારે શું, ઓલરેડી 18 જગ્યા તો સોલર વાળાએ રોકી લીધી છે. હવે બીજું નાખવા બેસે તો આ લોકો ટેન્શન, કપડાં ઉકાવા ક્યાં, બરાબર, એટલે આ બધું થોડીક મજબૂરી છે. ઉત્તરાયણ પણ થોડી જગ્યા જોઈએ. હા, ઉત્તરાયણ બધું જુઓ તો ભાઈ, પછી ક્યારેક આપણે લેડીઝોને કંઈ કાતરી પાપરી બધું બનાવવું હોય તો બધું કે આજુબાજુના ધાબા ખાલી પડે હોય અને આપણું સ્વતંત્ર, એટલે એ સોલર પોસિબલ થયું નથી. કારણ કે એમાં પાછો ખર્ચામાં ખર્ચો બીજો મોટો આવે એવો છે, એટલે હું હાલ બંગલા પણ નાખીશું. કારણ કે નવું મકાન બનાવતા હોય તેમાં પાઇપ ફિટિંગ આ બધું કરેલું હોય. હવે અહીંયા આ બિલ્ડરે બધું વસ્તુ આપણને કરીને આપેલું, કારણ કે એને થોડી ખબર છે કે ભાઈ બધા શોખ સાહેબી વાળા વધારે આવવાના છે, તેનું કનેક્શન અલગ આપીએ, એ છે જ નહીં. કારણ કે એનું કનેક્શન મારા બાથરૂમમાં મૂકવાનું, પછી આ લોકોને નીચે બાથરૂમમાં મૂકવાનું, કેટલું તોડફોડ થાય પછી એ કનેક્શન આવે. પ્રાર્થના કરીશું કે ભાઈ આપણે મસ્ત બંગલો પડે તો બધી વસ્તુ કરીશું અને તમને સ્પેશિયલી ઇન્વાઇટ કરીશું રોપવા વાવવા માટે. તમે રૂચિત બજાર મસ્ત રોપવા આવી આવજો, એમને બહુ શોખ છે રોપવા વાવવાનો. સ્ટીલની નીલમની તેલ કાઢો, નંબર 1 ઓપ્શન. અચ્છા, પેલો પંપ ને આપણે તો કેરોસીન કાઢતા હતા, એટલે પંપથી તો મેં 2 ડબલા ભર્યા. રવિવાર કાલે વળી માઉન્ટ આબુ જવાનો પ્રોગ્રામ હતો, વન ડે જોતા વરસાદ વધારે, એટલે કેન્સલ કર્યું છે. મેં કીધું નહીં, ગોઠવીશું, સારો એવો વરસાદ ઓછો થાય ને પછી માઉન્ટ આબુ મજા આવશે. ત્યાં સુધી મારા થોડાક કામ બી હતા, વેકેશન બી આનો, એકનું અત્યારે એક્ઝામ બધું ચાલુ છે, એ બધું થોડું ધ્યાન રાખવું પડે છે. ચલો મળીશું નવા વિડીયો સાથે, નવા મોજ મસ્તીની સાથે. ત્યાં સુધી અમને પૂરા જય હિન્દ ભારત માતા કી જય. અને વિડીયો ગમે તો ફટાફટ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.